હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સેવૈયા બનાવીશું। આને સેવૈયા પણ કહેવાય છે અને સેવૈયા ખીર પણ કહેવાય છે। સેવૈયાના નાના નાના ટુકડા કરી દેવાના છે અને મેં અહીંયા થોડું ડ્રાયફ્રૂટ લીધું છે, કાજુ, બદામ અને દ્રાક્ષ। આવી રીતે ટુકડા કરી દેવાના છે। મેં અહીંયા 2 કપ દૂધ લીધું છે, 500 ગ્રામ જેટલું दूध लीधु है અને मैं अहींया 1 वाड़की खांड लीधी है। जेवुं मीठुं खाता होय ए प्रमाणे तमारे खांड नाखवानी है अने थोड़ी 1 चमची इलायची लीधी है। हवे 2 चमची घी लई लेवानुं छे अने सेवैया आपणे आवी रीते नाना टुकड़ा करी देवाना छे। पछी एने धीमा तापे शेकवानी छे, बरी ना जाए एवी आवी रीते शेकी लेवानी छे। ब्राउन कलर थई जाए त्यां सुधी आपणे शेकवानी छे। जोई लो कलर चेन्ज थई गयो छे। आ वस्तु बधाने बहु ज भावे छे केम के बन्या पछी बहु सरस लागे छे। અને આ સેવૈયા આપણે દૂધમાં જ બનાવવાની છે, બહુ જ સરસ લાગશે। તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો। હવે આ સેવૈયા બધી શેકાઈ ગઈ છે। હવે આપણે ડ્રાયફ્રૂટ જે હતું એ અંદર નાખી દેવાનું છે, એટલે એ પણ થોડું શેકાઈ જશે। બહુ નથી થવા દેવાનું। હવે ડ્રાયફ્રૂટ અંદર નાખ્યું, બધું મિક્સ કરી દીધું છે। હવે આપણો મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂરથી બતાવજો। હવે આ દ્રાક્ષ જોઈ લો થઈ ગઈ છે। હવે આપણે અંદર दूध રેડી દેવાનું છે। 500 ગ્રામ મેં दूध લીધેલું છે, 500 ગ્રામ જ दूध લેવાનું છે। મેં અહીંયા 2 કપ दूध લીધું એટલે 500 ગ્રામ दूध લીધું છે। હવે એને હલાવી દેવાનું છે। થોડી વાર આપણે એને હલાવીશું, નીચે ચોંટી ના જાય એટલા માટે। હવે આપણે એમાં જે ખાંડ હતી એ નાખી દેવાની છે। મીઠું ખાતા હોય એ પ્રમાણે નાખવાની છે। હવે 1 ચમચી જે ઇલાયચી લીધી હતી એ નાખી દઈશું। ઇલાયચી નાખશો તો સ્વાદ બહુ જ સરસ આવશે। હવે આપણી સેવૈયા થઈ ગઈ છે, જુઓ। હવે આપણી આ રેસીપી તૈયાર થઈ ગઈ છે। ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરી દેજો। આ ચેનલ ઉપર આપણે દરેક નવી નવી રેસીપીના વિડીયો મૂકીએ છીએ। એક નવા વિડીયો સાથે મળીશું। થેન્ક યુ ફોર વોચિંગ।